वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराननाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः। श्रीसहजानन्दाय नीलकण्ठाय च नमो नमः। श्रीगुरुचरणकमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान की जय। श्री हरि कृष्ण महाराज की जय। श्री घनश्याम महाराज की जय। कथा सांभळनारा बधा ज भक्तों ने खूब भाव थी जय श्री स्वामी नारायण। શ્રી હરિચરિત્રામૃત સાગર પૂર સાતમું તરંગ સત્યાવીસમું બાબા સાહેબે સંતોનું શુદ્ધ વર્તન જોયું એ પ્રસંગ આ તરંગમાં આપણે શ્રવણ કરીશું। શ્રી હરિ સમર્થ હોય મહા સામર્થ્ય રખત છી પાય મોક્ષ કરન હે ચરિત્રય समर्थ से पचवाय। मोक्ष करन हे चरित्र यह समर्थ से पचवाय। मोक्ष करन हे चरित्र यह समर्थ से पचवाय। श्रीहरि महान समर्थ होवा छता पोतानु सामर्थ्य छुपावी राखे छे। श्रीहरिनु चरित्र मोक्ष करनारू छे, तेने जे समर्थ होय छे ने तेज पचावी सके छे। भगवानना दिव्य चरित्र ने पचाववाने एमा आपणी परीक्षा नथी, परंतु भगवाननी मनुष्य लीला जोया पछी पण जेनो निश्चय एवो ने एवो रहे ने त्यारे समझवू એણે ભગવાનના મહિમાને બરાબર ઓળખી રાખ્યો છે। ભગવાનને કરતા જાણનારા બધા જ છે, પણ સર્વ કરતા મારા જીવનમાં પણ જે કંઈ થયું એના કરતા પણ મહારાજ છે। કદાચ પ્રતિકૂળ થયું તો પણ કરતા મહારાજ છે, આવું માનનારા કે સમજનારા કેટલા નીકળે। આ બધી ભગવાનની લીલા છે। વચનામૃત માં શ્રીજી મહારાજ એમ કહે, પૂર્વે જે ઘટના ઘટી છે, અત્યારે જે કંઈ ઐશ્વર્ય ઘટી રહ્યું છે અને ભવિષ્યમાં જે કંઈ ઐશ્વર્ય થશે એ બધું મને મળ્યા જે આ મહારાજ, કયા પિયુડા મહારાજ, મને મળ્યા જે આ મહારાજ, આ પિયુડા મહારાજ, હરિકૃષ્ણ મહારાજ, ઘનશ્યામ મહારાજ, એના દ્વારા જ થઈ રહ્યું છે। આમ ભગવાનના સ્વરૂપનો પ્રત્યક્ષ નિશ્ચય કરવો ને એ અઘરો છે। સહસ્ર કોષ મે સરહી મેઘ બરખે અપાર મગન તિતનો માય નીર અધિક દેવે સરફાર। 1000 કોષવાળું અતિ વિશાળ સરોવર હોય પણ જ્યારે પુષ્કળ પ્રમાણમાં વરસાદ વરસવા લાગે ત્યારે સરોવરમાં જેટલો અવકાશ હોય ને તેટલું જ જળ અંદર સમાય, વધારે જળ તો સરોવરને તોડી નાખે છે। ભૂમિ ઉપર જેટલું પાણી વરસે છે તેને અનંત નદીઓ પોતામાં સમાવી લે છે, પણ વધારે પડતું પાણી વરસે ને તો તેને નદી પણ સહન ન થતા ધારણ કરી શકતી નથી અને વધારાના પાણીને નદીઓ પણ સમુદ્રમાં પહોંચાડી દે છે। જેમ જેમ વરસાદ અખંડ અને એકધારો વરસવા લાગે ત્યારે ભૂમિ તે વરસેલા પાણીને રોકી શકતી નથી, પણ વરસાદનું સમગ્ર પાણી સમુદ્ર પી જાય છે, પોતામાં સમાવી લે છે। આપૂર્યમાણમ અચલ પ્રતિષ્ઠ સમુદ્રમાપહ
પ્રવિશંતિ અદ્વત. ગીતાજીનો સિદ્ધાંત છે, ઉપનિષદોનો સિદ્ધાંત છે, શાસ્ત્રોનું આ રહસ્ય છે. કયું રહસ્ય? આપણે જો સરોવર જેવા હશો ને તો કેટલાય કિનારા કર્યા હશે ને તોય તૂટી જશે. સરોવરનું પાણી કેવું હોય દાદા? ગંધાતું હોય, ક્યારેક ખૂટી પણ જાય. અને સરિતાનું જળ કેવું હોય? વહેતું હોય. સરિતાની તાકાત કેવી હોય? પહાડોને ચીરી શકે, જંગલને વિંધી શકે. ગંગાનો પ્રવાહ જોયો છે ને તમે? પણ સમુદ્ર હોય તો હે સીમાડા નથી એને, બોલો. આખી દુનિયાની બધી નદીનું પાણી સમુદ્રમાં જાય છે, છતાં સમુદ્ર ક્યારે છલકાય છે? એમાં પૂર આવે છે? એકાદ વાર બધા કહે છે આવશે ગમે ત્યારે, જ્યારે ભગવાનને પ્રલય કરવો હશે ત્યારે. આપૂર્યમાણ, સમુદ્ર આખો આખો ભરેલો દેખાય તમને, ખાલી ન દેખાય, તેમ છતાં આટલું બધું પાણી આવે છે અને સમુદ્રમાં સમાઈ જાય છે. કેટલું મોટું મિરેકલ છે ભગવાનનું, નથી લાગતું? અને આટલું બધું પાણી સમાઈ જાય છે છતાંય સમુદ્ર છલકાતો નથી, આ ભગવાનનું આશ્ચર્ય નથી લાગતું દાદા? વિજ્ઞાન ભલે ગમે તે મેથેમેટિક્સ કરે ત્યાં, પણ ત્યાં વિજ્ઞાનનું પણ કશું ઉપજતું નથી. આ બધી ભગવાનની લીલા છે. આકાશમાં સૂર્ય ઉગે છે ને, આ પુરુષોત્તમ નારાયણનું ઐશ્વર્ય છે. ચંદ્રની કળા વધે છે ને ઘટે છે ને, આ ભગવાનની દિવ્ય લીલાઓ છે. સમુદ્ર પાળ વિના સ્થિર રહ્યો છે ને, આ મારા મહારાજની કૃપા છે. આ બધી મહારાષ્ટ્રના સંત ટુકડેજી મહારાજ થયા. આ ટુકડેજી મહારાજ એટલા ક્રાંતિકારી અને ધર્મનિષ્ઠ સંત હતા, ઇતિહાસ તમે કદાચ જાણતા નહીં હો. ભારત દેશ આઝાદ થયો, આઝાદીના સમયમાં આ ક્રાંતિકારી સંત એણે એવા સારા કાર્યો કર્યા કે ભારત દેશની પ્રજાએ મહાત્મા ગાંધીને રાષ્ટ્રપિતાનું બિરુદ આપ્યું. અને ટુકડેજી મહારાજ મરાઠી હતા, વાંચવા જેવા સંત છે. ટુકડેજી મહારાજને ભારત દેશની જનતાએ રાષ્ટ્રીય સંતનું બિરુદ આપ્યું. સાગર સે ફટા બાદલ બનકર, ટુકડેજી મહારાજનું ભજન છે. તમે જો આ બધું પાણી આકાશમાં અધ્ધર છે તો આકાશે આગુપાછું થતું નથી, પણ ત્યાંથી પડે ત્યારે આપણે બધા આગા પાછા થઈ જઈએ. એમાંથી નાળા થાય, એમાંથી નદી થાય, એમાંથી સરોવર થાય, એમાંથી સરિતાઓ થાય, પાછું સાગરમાં જાય, સાગરમાંથી પાછું બાષ્પીભવન થઈને ઉપર જાય, સાગરમાં ખારું અને ઉપર જાય તો પાછું. શું ભગવાનની આ બધી લીલાઓ છે! જે મોટા પુરુષો થયા ને આ લીલાનો વિચાર કરી એમાં એવા ડૂબી જાય, કણ કણમાં ભગવાનના દર્શન કરે. પૂજ્યપાદ ગુરુજીનું સૂત્ર છે ને, અણુ પરમાણુમાં મારો મહારાજ છે. ક્યાં ભગવાન નથી? ક્યાં ભગવાનનું ઐશ્વર્ય નથી? મેં ગઈકાલે વાત કરી હતી ને, એક જ પ્રોબ્લેમ છે, એક જ એક્સપેક્ટેશન. દુઃખનું મૂળ અપેક્ષા છે. અપેક્ષા જેટલી જાજી, દુઃખ એટલું જાજું. કેટલું સરસ કોઈએ લખ્યું છે, કી ઓફ ધ સક્સેસ, વર્ક મોર ધેન અધર્સ, નો મોર ધેન અધર્સ, એન્ડ એક્સપેક્ટ લેસ ધેન અધર્સ. કેટલું સરસ આ નાનું વાક્ય જો સમજાઈ જાય તો! અને આખી દુનિયા ઉલટી ચાલે છે. વર્ક લેસ ધેન અધર્સ, નો લેસ ધેન અધર્સ, એન્ડ એક્સપેક્ટ. બધાને ખબર પડી ગઈ મોર ધેન અધર્સ? અરે હવે તો નાના દીકરા કેટલા ટેન્શનમાં દેખાય તમને! દીકરો 5 વર્ષનો થાય ને ત્યારથી એટલું બધું પ્રેશર, એટલી બધી ચિંતા. આપણને એમ લાગે આ રીતે જો નવી પેઢી તૈયાર થશે તેની શું દશા થશે, કેટલી વિકૃત માનસિકતા પેદા થશે એમાંથી. જીવનનો મર્મ ખતમ થઈ ગયો એવું લાગે.
અંગ્રેજીના લેખકે લખ્યું, વી હેવ કિલ્ડ ધ પોએટ્રી ઓફ લાઈફ. જીવનના સૌંદર્યને આપણે ખતમ કરી નાખ્યું. કતલખાનામાં જેમ પશુઓની કતલ થાય એવી રીતે માણસે પોતે જ પોતાના જીવનની સુંદરતાને ખલાસ કરી નાખી. કઈ રીતે? ધ વેરી ડેફિનેશન ઓફ સ્ટ્રેસ ઇઝ ધ ગેપ બિટવીન એબિલિટી એન્ડ એક્સપેક્ટેશન. મેં કાલે વાત કરી હતી, આજે રિપીટ કરું છું. જીવનમાં સુખી થવું હોય ને તો આ નાનું સૂત્ર યાદ રાખો, વર્ક મોર ધેન અધર્સ, નો મોર ધેન અધર્સ, એક્સપેક્ટ લેસ ધેન અધર્સ. મેં તમને અમારો દૃષ્ટાંત આપ્યું હતું, તમે મેસેચ્યુટમાં ગયા, વિજયભાઈને ઘરે સરસ સભા થઈ, વિજયભાઈ એટલા બધા રાજી થઈ ગયા. સ્વામી જો આવી ખબર હોત ને તો આખા ગામને ભેગું કરત, બધાને બોલાવત, જોરદાર સભા કરત. મેં કીધું બધા જોરદાર સભા, અમે તો 5 માણસની અપેક્ષા રાખી હતી અને 22 જણા ભેગા થયા તો ઓછું કહેવાય, 4 ગણું પરિણામ હતો. 100% નહીં, કેટલા ટકા? 400% રિઝલ્ટ. દાદા સાંભળું ક્યારે? અપેક્ષા ઓછી રાખો. ભગવાને તમને જે કાર્ય આપ્યું છે ને બેસ્ટ કરો. સંજય રાવલ કહે છે ને, બહુ સરસ એનું એક બહુ સરસ સૂત્ર છે, જે કરો તે બેસ્ટ કરો, દિલથી કરો. તમારા માલિક તમારા શેઠ તમને ઓછો પગાર આપે ને તો પણ તમે એનું કોઈ પણ રીતે સારામાં સારું થાય ને એવી જ ઈચ્છા રાખો, તો ભગવાન કદાચ આ દુનિયાનો શેઠ ઓછું આપશે, પણ ભગવાન ઓછું નહીં રાખે, એ તો વ્યાજ સાથે ચૂકવી દેશે. પૂજ્યપાદ ગુરુજી ઘણી વાર કથામાં કહે છે ને, કોઈનું દેવું ન રાખે મુરારી, વ્યાજ સહિત ચૂકવે ગીરધારી. પણ આજનો માણસ એટલો બધો કામચોર, એટલો બધો દાનત ચોર, એટલો બધો દાણ ચોર, ક્યાં ચોરી નથી બોલો. કેવી સરસ મજાની વાત છે, ભગવાનના ચરિત્રને પચાવવા માટે સમજણ જોઈએ. સમર્થ હોય એ પચાવી શકે છે. એ સમર્થ કેવો હોય એના માટે દ્રષ્ટાંત આપ્યું. આકાશમાંથી પાણી પડે, સરોવર તો કેટલું લઈ શકે? એની કેપેસિટી એટલું. વધારે પડે તો પછી એના કિનારા તૂટી જાય, અંદર હોય પણ એ નીકળી જાય. એમ ભગવાન એકાદ મનુષ્ય ચરિત્ર કરે તો આગળ હાથ જોડીને ફરતો હોય, એ હવે હાવ બંધ થઈ જાય. ઘણા થઈ ગયા છે ને, તો ઘણા હોય સરિતા જેવા, ગમે એટલું પડે વાંધો ના આવે, પણ એમાં જો બહુ વધારે પડતા મનુષ્ય ચરિત્ર કરે તો એ દરિયામાં જાય બધું. પણ સાગર જેવી, સાગર જેવા દિલડા જેના કે દી નવ છલકાય જી. હરિચરિત્રામૃત સાગરમાં ઘણા સમય પહેલા મને બરાબર યાદ છે આ પ્રસંગ, કદાચ 1.5-2 વર્ષ પહેલા એક સરસ વાત આવી હતી કે દરેક મુમુક્ષુએ પ્રથમ તો પોતાની પાત્રતા તપાસવી. આપણે કૃપાની વાત કરીએ છીએ, મહિમાની વાતો કરીએ છીએ, દિવ્ય ભાવની વાતો કરીએ છીએ, ગુણ અવગુણની વાતો, આ બધી વાતો સાચી, સાંભળજો, પણ કોના માટે પાત્રતા હોય એના માટે. હું તમને નાનું દ્રષ્ટાંત આપું, દાદા સાંભળજો નાનું દ્રષ્ટાંત. બિયારણ ગમે એટલું સારું હોય પણ જમીન ખરાબ હોય તો ઉગે ખરું? કેમ ના ઉગે? પહેલા તો જમીન સારી જોઈએ, પછી બિયારણ. એમ આપણી વાત બહુ સારી છે, આ શાસ્ત્રોની વાતો છે, મહિમાની વાતો, દિવ્ય ભાવની વાતો છે, કલ્યાણ કરવી વાતો છે, પણ જમીન જ ખારી જમીન હશે તો. ગોપાળાનંદ સ્વામીએ એટલા માટે ભાર સહિત વાત કરી, પ્રથમ તો મુમુક્ષુએ સાધને કરીને પોતાના આત્માને શુદ્ધ કરવો. સ્વામી આવું કહે, પ્રથમ તો પોતાના આત્માને શુદ્ધ કરવો અને ત્યાર પછી બીજાના કલ્યાણની ચિંતા કરવી. આપણે આપણી જાતની શુદ્ધિની વાત ભૂલી ગયા, બુદ્ધિને બંધ કરીને બીજાની પાછળ પડી ગયા. તું સારો થા, બાપા વ્યસની હોય પણ દીકરા પાસે અપેક્ષા શું રાખશે? બોલો બોલો હજી. હા, બાપા ઢગલા ઢ હોય પણ દીકરા પાસે હું અપેક્ષા, તું ડોક્ટર થા બોલ. પછી બહુ પ્રેશર કરે છોકરો, કહી દે ને, ક્યારેક ના કહી દે. પેલા બાપુજી લાકડી લઈને બેઠેલા, હા, છોકરાની રાહ જોવે.
રોજ એને ટોર્ચરિંગ કર્યા જ કરે. જો આવતા વર્ષે દસમામાં આવવાનો છે, રિઝલ્ટ જોરદાર આવવું જોઈએ, તારી પાછળ કેટલો ખર્ચો કર્યો છે, કેટલી મહેનત કરી છે, આખું વર્ષ પાછળ પડી ગયેલા, આખું વર્ષ. અને નવમાની એક્ઝામ આવી, એક્ઝામ પૂરી થઈ, રિઝલ્ટનો દિવસ હતો. ત્રણ દિવસથી પહેલાં છોકરાને સૂતા જાગતા ઉઠતા બધી જ વાતમાં રિઝલ્ટ આવે એટલી વાત છે તારી. અને રિઝલ્ટ આવ્યું, છોકરો ઘરે આવ્યો સ્માઇલ કરતો કરતો. પપ્પા કે કેટલું રિઝલ્ટ? લો પપ્પા જોઈ લો, બતાવ્યું. અને બાપા વાંચવા માંડ્યા, ગણિતમાં 22, સમાજમાં ખાલી 19, સમજો છો ને તમે, અંગ્રેજીમાં 00. અને બાપાનો મગજ ગયો. છોકરો કે પપ્પા ઉપર નામ તો વાંચો, 27 વર્ષ પહેલાનું બાપાનું રિઝલ્ટ લઈને આવેલો આ. બાપા કે તારી જાતના ક્યાંથી ગોતીને લાવ્યો? પપ્પા ઉભારો, હવે મારું જુઓ, હવે તમને બહુ આનંદ થશે. આ તમે તમારું જોયું ને એટલે હવે મારું રિઝલ્ટ જોશો ને તો તમને તમે આશીર્વાદ આપશો, એટલે મારે બીજું કશું નહીં, નકર લાકડી ખાવી પડત. પછી દીકરાનું રિઝલ્ટ જોયું, બાપા બહુ રાજી થયા. હવે તમારે ડૉક્ટર મને કરવો છે પણ કંઈ નહીં, હું એન્જિનિયર થયો એવો છું તોય, પણ તમે લાકડી ઠોકીને મને એન્જિનિયરમાંથી કાઢી નાખશો પછી. ખ્યાલ આવ્યો તમને? પ્રથમ તો સાધને કરીને પોતાના આત્માને શુદ્ધ કરવો, પછી બીજાના કલ્યાણની ચિંતા કરવી. સ્વામી વિવેકાનંદ, ધ હોલ ઓફ ઓલ રિલિજિયન્સ ઇઝ ટુ બી ગુડ એન્ડ ધેન ટુ ડુ ગુડ. પહેલાં ભલા બનો અને પછી ભલું કરો. આને પાત્રતા કહેવાય. પાત્રતા એ પાયો છે. આપણામાં જો પાત્રતા જ નબળી હશે તો ભગવાન ગમે એટલી કૃપા કરશે, મોટા સાધુ ગમે એટલા આશીર્વાદ આપશે. જીવા ખાચરને શ્રીજી મહારાજે ઓછા આશીર્વાદ આપ્યા છે? બોલો બોલો, અલૈયા ખાચર ઉપર સંતોનો ઓછો રાજીપો હતો? પાત્રતા નબળી હતી. જો પાત્રતા આપણી નબળી હશે તો સંતોનો રાજીપો, ભગવાનના આશીર્વાદ, આ કથા વાર્તા, આ સત્સંગ, આ મહિમા, આ દિવ્ય ભાવ, એક પણ સાધન, બિયારણ ગમે એટલું સારું હોય પણ ભૂમિ જો ખારા પાટની હોય તો શું થાય દાદા? કોઈ પરિણામ મળે ખરું? હા, પાત્રતા જરૂરી છે, ત્યાર પછી ભગવાનની કૃપા, મોટા સત્પુરુષનો સમાગમ, એ બધું પણ જરૂરી છે, પણ પહેલો પાયો આ છે. એક નાની વાર્તા એટલી સમજવા જેવી છે. એક રાજા, એના નગરમાં એક ઝવેરી આવી ચેલેન્જ કરે કે મહારાજ, આસપાસના અનેક નગરમાં હું ગયો, આ મારા હાથમાં 2 હીરા છે, હું મૂકું છું અને દરેક રાજાઓને ચેલેન્જ કરું છું કે તમારા નગરમાં જો કોઈ સાચો જોહરી હોય તો આમાં સાચો હીરો કયો ને ખોટો હીરો કયો ઓળખી બતાવે. રાજાએ ગામમાંથી બધાને બોલાવ્યા અને મહારાજ શરત મારીએ છે કે જો ઓળખનાર વ્યક્તિ એની ઓળખ ખોટી પડી જાય તો હું માગું એ બધું તમારે આપી દેવાનું, અને સાચું પડશે તો આ હીરા જેટલા કિંમતી છે ને એ બધા તમને મારે ભેટ આપી દેવાના. શરત પણ એને એવી મૂકી, 2 હીરા એક સરખા દેખાય મૂક્યા. નગરના બધા ઝવેરી ચોકસી લોકો આવ્યા, પારખું માણસોએ પરખ કરી, પણ બધાને થયું કે જો ભૂલા પડીશું ને તો આ તો આખું રાજ્ય માગી લેશે અને રાજા ગળું આપણું કાપશે. કોઈ હિંમત ન કરી. આમ કરતાં કરતાં રાજાનો દરબાર ભરાયેલો. બપોર થઈ ગઈ, હાહાકાર મચી ગયો, ગામમાં કોલાહલ થઈ ગયો અને આખું ગામ ભેગું થયેલું. એમાં એક આંધળો માણસ, એ આગળ આવ્યો. એણે કહ્યું, મહારાજ હું પ્રયત્ન કરું. ગામના લોકો હસવા લાગ્યા, દેખતા માણસ આમાં ફાવતા નથી ને આ કેવો છે? રાજાએ કહ્યું, ભાઈ આની શરત તને ખબર છે? તારું જો ખોટું પડશે તો જે માગે મારું આખું રાજ્ય માગી લેશે, મારે આપવું પડશે. મહારાજ એકવાર તક આપો, મારા ઉપર વિશ્વાસ રાખો. રાજાને પ્રતિષ્ઠાનો પણ મોહ હોય કે આપણું નામ ખરાબ થાય, નાક કપાય એવું પણ ન કરવું જોઈએ, આ તો જાહેરમાં આબરૂ જશે. ભાઈ લાજ રાખજે, વિચારી નિર્ણય કરજે, કાં તો ના પાડી દેજે. મહારાજ ભરોસો રાખો મારા ઉપર. આંધળો માણસ, સામાન્ય માણસ આગળ આવ્યો
ખુલ્લા ચોકમાં, જૂના સમયમાં તો રાજાઓ ખુલ્લા ચોકમાં જ બેસતા, આકાશમાં બરાબર સૂર્ય તપે છે, કાળ ઝાળ ગરમી પડે છે. બંને હીરાઓ હાથમાં લઈ વારંવાર તપાસ્યા, જોયું અડે છે. થોડી વાર થઈ એ માણસે નિર્ણય આપ્યો, મહારાજ આ બાજુનો હીરો છે આ સાચો છે અને આ બાજુનો હીરો છે આ ખોટો છે. હું કહું છું એમની મારો નિર્ણય 100% સાચો છે. ઝવેરી પણ વાહ વાહ કરવા લાગ્યો. એને કહ્યું, મહારાજ એકદમ આનો નિર્ણય સાચો છે. આ બંને હીરા હું ઓછામાં ઓછા 100થી વધારે રજવાડામાં ફર્યો છું. અનેક રાજાઓની મિલકત મેં મેળવી છે. એ મિલકત કરતા પણ કિંમતી આ હીરાઓ છે. આ બંને હીરા હવે સાચો હીરો જે કિંમતી છે એ તમને ભેટ આપું છું. પણ એને આશ્ચર્ય થયું, ઝવેરી ફાવ્યા નહીં, ચોકસી લોકો ફાવ્યા નહીં, પારખું લોકો ફાવ્યા નહીં, આંધળો માણસ, સામાન્ય માણસ હીરાને ઓળખી ગયો, કારણ શું? એને પૂછ્યું હાથ જોડીને, ભાઈ તું આટલો બધો હોશિયાર છે, કેવી રીતે તે આ હીરાને ઓળખ્યા? અને ત્યારે અંધ માણસે વાત કરી, આવો માથે સૂરજ તપે છે, માણસના માથા પર રોટલી મૂકી હોય ને તોય દડો થઈ જાય, ફૂલી જાય. આવી ગરમીમાં આ બંને હીરાઓ સવારથી પડ્યા છે. હું નજીક આવી જોવા લાગ્યો. સાચો હીરો હોય ને ગમે એટલી ગરમી પડે ને તપે નહીં. મેં હાથમાં લીધા બંને હીરા, તુરંત ખબર પડી ગઈ, એક હીરો બરફ જેવો ઠંડો હતો અને એક હીરો એટલો બધો ગરમ હતો. મને ખબર પડી ગઈ, જે ગરમ થાય અને ઠંડો થાય એ હીરો ન હોઈ શકે, એ પથ્થરો હોઈ શકે, કાચનો ટુકડો હોઈ શકે. અને સાચો હીરો છે ને ગમે એવી ગરમી પડે એ ક્યારે ગરમ ન થાય, ગમે એવી ઠંડી પડે એના પ્રમાણથી નીચે ઠંડો પણ ન થાય. ઝવેરી માણસને પણ આટલી ઓળખાણ નહોતી. જીવનમાં પણ આવું જ છે, જીવનમાં પણ આવું જ છે. ગમે એવી સમસ્યાનો સૂર્ય માથે તપતો હોય તેમ છતાં જેની સમજણ, જેની સ્થિતિ એક સરખી હોય ને તો સમજવું આ સાચો હીરો છે. અને થોડું કંઈક થાય એટલે બીપી વધી જાય ને, થોડું કંઈક થાય એટલે બીપી ડાઉન થઈ જાય. એકાદ વાર જો સભામાં એનું નામ આવી જાય તો એનું લોહી ચડી જાય, અને એકાદ વાર નામ ભૂલાઈ જાય તો લોહી ઘટી જાય. આ બધા કેવા છે? ફટાક્યા હીરા. કેવા? પાત્રતા વિનાના. સમુદ્ર બઢત ઘટત નહીં કબહું, નિર આત અખંડ હી તબહું. સમુદ્ર બઢત ઘટત નહીં કબહું, નિર આત અખંડ હી તબહું. તેસે હરિ હે અગાધ પારા, બ્રહ્માદિક નહીં પાવત પારા. નદીઓ દ્વારા પુષ્કળ પાણી અખંડ રીતે સમુદ્રમાં ચારે બાજુથી આવે છે, છતાં સમુદ્ર ક્યારેય વધતો પણ નથી, ઘટતો પણ નથી. એ જ સમુદ્રની મહાનતા છે, મોટાઈ છે. એવી રીતે ભગવાન શ્રીહરિ અગાધ અને અપાર છે, બ્રહ્માદિક દેવો પણ તેના પારને પામી શકતા નથી. ભગવાન સાગર જેવા છે, અને ભગવાન સરખા સંત એ પણ કેવા છે? સાગર જેવા છે. ઉપનિષદોએ એમ કહ્યું કે બ્રહ્મનિષ્ઠ સંતના લક્ષણ લખતા લખ્યું, બ્રહ્મ સ્થિતિને પામેલા સંત એના લક્ષણ કેવા હોય? સમુદ્ર જેવા સંત હોય. ગમે એટલી સરિતાનું પાણી આવે ને, આ દુનિયાના ગમે એટલા સન્માન થાય ને, છતાંય ડોલે નહીં, અને કદાચ દુનિયા પાછળ પડી જાય ને ગમે એટલું અપમાન કરે તો બોલે નહીં. કેવું લખ્યું? સન્માનમાં ડોલે નહીં અને અપમાનમાં બોલે નહીં, એનું નામ સંત. શ્રીમંત સાધનથી ઓળખાય છે અને સંત સાધનાથી ઓળખાય છે. સંતની આ જ સાચી સાધના, સન્માન થાય એમાં સંતની પરીક્ષા નથી, અપમાન થાય ને એમાં સાચા સાધુની પરીક્ષા છે. દુનિયામાં મોટા દેવ કોણ, સર્વશ્રેષ્ઠ દેવ કોણ? સંવાદ થયો, પરીક્ષા કરવા ભૃગુને મોકલ્યા. ભૃગુ ગયા, બ્રહ્માજીનું થોડું અપમાન કર્યું, બ્રહ્માજી લાલ ઘૂમ થઈ ગયા. મહાદેવજી પાસે ગયા અને એક શબ્દ બોલ્યા, ત્રિશૂળ લઈને પાછળ પડ્યા. અને ભગવાન વિષ્ણુ શિરસૈયામાં પોઢ્યા હતા, માતા લક્ષ્મી પગ દબાવી રહ્યા હતા, પગ ચંપી કરતા હતા, અને ભૃગુ ઋષિ આવે અને વજ્ર જેવી લાત છાતીમાં મારે. હા,
તો એ ભગવાન વિષ્ણુએ હાથ જોડ્યા. મુનિવર્ય, આપના કોમળ ચરણને મારી વજ્ર જેવી છાતી એમાં પ્રહાર કરતા કંઈ ઈજા તો નથી થઈ ને? ભૃગુ ઋષિનું મસ્તક ઝૂકી ગયું. દેવર્ષિ માત્રો ભેગા થયા અને નિર્ણય કર્યો કે બીજા બધા દેવો છે પણ એમાં સર્વશ્રેષ્ઠ દેવ હોય તો કોણ? વિષ્ણુ છે. હરિચરિત્રામૃત સાગરમાં 3-4 વાર વાત આવી. આ સત્સંગમાં જે વધારે સહન કરે છે એટલો વધારે શ્રેષ્ઠ થાય છે. જેટલું વધારે સહન કરી શકે છે એટલો વધારે સમજણવાળો જાણવો. નંબર 1, જેટલું વધારે સહન કરી શકે એ એટલો વધારે સમજણવાળો. નંબર 2, જે જેટલું સહન કરી શકે છે એટલો મોટો થાય છે. નંબર 3, જે જેટલું સહન કરી શકે છે એ જ એટલો સ્થિતિવાળો છે. બાકી બધા પેલા ફટાક્યા મોતી કેવા, એ ક્યારે ફૂટી જાય, ક્યારે તપી જાય, ક્યારે ઠંડા પડી જાય, ક્યારે બીમાર થઈ જાય, કોઈ ભરોસો નહીં. એટલા માટે બસ આ કથા વાર્તા સાંભળીએ છીએ, આ સત્સંગનું શ્રવણ કરીએ છીએ, આપણી જાતને મજબૂત કરીએ, આપણા મનને મક્કમ બનાવીએ, આપણા આત્માને નાયમ આત્મા બલહીનેન લભ્ય ઉપનિષદો એમ કહે છે, બળહીન આત્મા પરમાત્મા સુધી નથી પહોંચતો. આત્માને મજબૂત કરવા માટે આ સત્સંગ, આ કથા વાર્તા સમજણ આપે છે. અને સમજણ જ્યારે મળે છે ને ત્યારે આત્મા કેવો થાય? મજબૂત થાય. ભગવાન શ્રીહરિ જ્યારે પ્રગટ થાય છે ત્યારે ભક્તોને માટે ચરિત્રોને કરે છે. ભક્તની જેવી રુચિ હોય છે તેને ભગવાન ભક્તના ચિત્તમાં જોઈને ભક્તને રાજી કરવાનું જ એક તાન રાખે છે. જુઓ ભગવાન ભક્ત કો પ્રસન્ન કરે ના જે હા, ભગવાનને એક જ તાન છે. કયું તાન? ભક્ત કો પ્રસન્ન કરે ના જે હા, તાપર તાન રખત એક એ હા. ભગવાનને એક જ તાન છે ભક્તને રાજી કરવા. અને આપણે કેટલા તાન છે? આપણે એક જ તાન છે આપણી જાતને રાજી કરવી. હમણાં બાળકોની શિબિર હતી રાજીપો, એટલી સરસ એ શિબિર હતી. એમાં એટલી સરસ સંતોએ, હરિભક્તોએ, આપણા યોગેશ ભગત વગેરે, ધ્યાનસ્વામી વગેરે બધા બહુ સરસ વાતો કરી. પણ જો આટલું આવડી જાય ને, ટુ ગેટ હેપીનેસ યુ હેવ ટુ ગીવ હેપીનેસ. ધ પાથવે ફોર હેપીનેસ ઇઝ ટુ ગીવ હેપીનેસ ટુ અધર્સ. કદાચ આપણે સુખ ન આપી શકીએ તો કોઈકને દુઃખ ન આપીએ એ પણ બહુ મોટી વસ્તુ છે. બે વિચાર માણસે રોજ કરવા જોઈએ. એક, હું સુખી કોને લીધે છું? આ વિચાર હંમેશા કરવો જોઈએ. હું અહીંયા બેઠો છું, તમે બધા કથા સાંભળો છો, પણ આ સ્થાન સુધી હું કયા મહાપુરુષની કૃપાથી પહોંચ્યો છું, કોને લીધે હું સુખી છું? આ વિચાર ક્યારેય માણસે ભૂલવો ન જોઈએ. જે ભૂલી જાય છે એ ઉપરથી બધા પડે છે. બીજો વિચાર, હું કોને લીધે સુખી છું, આ પહેલો વિચાર. અને બીજો, મારે લીધે કોઈક તો દુઃખી નથી ને. સુખી થાય કે ન થાય જુદી વસ્તુ છે, પણ મારા સ્વભાવથી, મારી વાણીથી, મારા વ્યવહારથી, મારા વર્તનથી કોઈક દુઃખી થતું હોય તો મારે એ રસ્તો તો બંધ કરવો જ જોઈએ. બાકી આ કાંટાવાળો સ્વભાવ એ બીજાને તો એકવાર દુઃખી કરશે, મને તો 1000 વાર દુઃખી કરશે. જોયું, ભક્તને એક પ્રસન્ન કરવાનું જ તાન રાખે છે. બીજા લોકોને રૂચે કે ન રૂચે પણ ભગવાન તેને ગણકારતા નથી. પોતાના ભક્તની રૂચિને અનુસાર ભગવાન વર્તે છે. જુઓ, આપણને એમ છે કે આપણે સાચા ભક્ત, પણ ખરેખર ભક્ત કોણ છે ને એ રીત પણ ભગવાને બતાવી છે. સવારની કથામાં નીલકંઠ સ્વામીએ સરસ વાત કરી. જસુબાના ઓરડામાં પાણી પડ્યું, શ્રીજી મહારાજ રિપેર કરવા આવી ગયા, રિપેર કર્યું બધું. બીજે દિવસે કોઠી પડીને સર્પ નીકળ્યો. મહારાજ દોડતા દોડતા આવ્યા, બે પાર્ષદોને કીધું કે ચાલો ચાલો નાગને પકડો. નાગને પકડ્યો, માટલામાં પૂરણ દૂર નાખ્યા. આવ્યા મોટાભાઈ રામપ્રતાપજીએ જોયું. રામપ્રતાપજી મહારાજના મનમાં થયું કે ઘરે હતા કશું કામ નહોતા કરતા. ચીભડીના વેલામાં ચીભડી ઉતારવા મોકલ્યા તો ચીભડીની જગ્યાએ વેલા કાઢી નાખ્યા કે જલ્દી કામ પતી જાય ને. અને અહીંયા બધું કરવા માંડ્યા. જો આ કાઠીનું કામ કરે છે બોલો. અને આ ભોળા લોકો આને ભગવાન માને. રામપ્રતાપજી મહારાજના મનમાં આવો સંશય થયો.
પણ ભગવાનનું તાન કેવું છે? ભક્તને રાજી કરવાનું. શ્રીજી મહારાજ અંતર્યામી જાણી ગયા. મોટાભાઈને પૂછ્યું, ભાઈ શું વિચારો છો? રામ પ્રતાપજી કંઈ બોલ્યા નહીં, પણ અંતર્યામી રૂપે શ્રીજી મહારાજ જાણે છે. મહારાજે કહ્યું, રામ પ્રતાપજી, દાઉજી, બડે ભૈયા, તમે જાણો છો ને, એવા કાઠી નથી, આ દરબારો નથી, બહુ બ્રહ્માદિક દેવો પણ જેને વંદન કરે ને એવા અક્ષરધામના મુક્ત જેવા છે, એટલે અમે એની સેવા કરીએ છીએ. અમે કાઠીના સેવક નથી, અમે દરબારોના સેવક નથી, અમે કોના સેવક છીએ? સાચા ભક્તના સેવક. કેટલી સરસ વાત હતી ને સવારે. કોઈને ગમે ન ગમે, ભગવાન ભક્તની રુચિ પ્રમાણે વર્તે છે. તે ચરિત્રોને દેખીને જે અજ્ઞાની હોય છે તે મન ફાવે તેમ બોલે છે, પણ તે બોલનારા લોકોને બાળક સમજીને, પાગલ સમજીને તેના બોલેલાને સુખદાયક એવા શ્રીહરિ અત્યંત સહન કરે છે. લો, સહન શક્તિ હરિ મે હે જેસે, સહન શક્તિ હરિ મે હે જેસે, ભૂમિ સમુદ્ર મે નહી હે તેસે. ભગવાનમાં જેટલી સહન શક્તિ છે ને, તેટલી સહન શક્તિ ભૂમિમાં ને સમુદ્રમાં નથી. અને ભગવાન તો આકાશના સર્વાધારપણાનો તથા નિર્લેપતાનો ગુણ અખંડ ગ્રહણ કરી રહ્યા છે. ગુણોનો ક્યારેય ભંગ થવા દેતા નથી. અજ્ઞાની મનુષ્ય ભગવાનના વર્તનને, ચરિત્રોને જાણતા નથી, પણ તે ચરિત્રોમાં જ ભક્તજન મહા આનંદ માણે છે. ભગવાનના ચરિત્રોનો જેટલો રસ છે તે ભક્તોને બધો માણવો જ પડે છે. એક એક વાત એવી અમૂલ્ય આવે છે ને, એમ થાય કેટલો વિસ્તાર કરીએ. આ ગ્રંથોને વાંચતા એ ગ્રંથના પ્રણેતા આધારાનંદ સ્વામી, એ ગ્રંથના વક્તા આદિગુરુ મુક્તાનંદ સ્વામી, એમને વંદન કરવાનું મન થાય. આવા ગ્રંથો એ સંતોએ કેવી રીતે તૈયાર કર્યા હશે? આ ગ્રંથો જો આપણી પાસે ન હોત તો આવી સમજણ આપણને કોણ આપત? કોણ આપત? અદ્ભુત વાતો છે. અને અજ્ઞાની તો કાયમ બળતા જ રહે છે, તેનું અંતર તપે એ જેને સુખ. લો, આકાશમાંથી વરસાદ થાય એટલે આખી સૃષ્ટિ તરબતર બની જાય, લીલીછમ થઈ જાય, નવપલ્લવિત થાય, પણ જવાશો. હવે આધારાનંદ સ્વામી પ્રસ્તુત કથાને આગળ કહે છે. આ તો અવાંતર વાત આવી, આગળ જે ચાલતી હતી એ વાત. આનંદાનંદ સ્વામીની સાથે જે સંતો આવ્યા હતા એ બધા નિત્ય કથા વાર્તા કરતા હતા. હવે બધા ભક્તો સાંભળજો, સાચા સંત કે સાચા ભક્ત એનું જીવન કેવું હોય, સંત અને ભક્ત જ્યાં રહેતા હોય એ ઘર કે મંદિર એની સ્થિતિ કેવી હોય. ભાગવતજીના એકાદશ સ્કંધમાં આ પ્રસંગ આવે છે. નિષ્કુળાનંદ સ્વામીએ સ્નેહગીતામાં પણ થોડો આ પ્રસંગ લીધો છે. થોડું ધ્યાનથી સાંભળજો. બાબા સાહેબ એની પાસે વૈરાગ્ય આવીને ફરિયાદ કરી ગયા છે. બીજે દિવસે સંતો ત્યાં પધાર્યા, સંતોને બાજુમાં ઉતારો આપ્યો. હવે એ દરરોજ સંતો શું કરે છે બધું તપાસ રાખે છે. હોશિયાર માણસ છે ને, ચકોર માણસ છે. સંતો નિત્ય કથાવાર્તા કરતા હતા ત્યારે સંતોએ ભાગવતનો પંચમ સ્કંધ શરૂ કર્યો. સવારે ને સાંજે તેની કથા વંચાતી. પછી સંતો ઝાંઝ અને મૃદંગ વગાડીને અલગ અલગ રીતના કીર્તન ગાતા. જ્યારે સંધ્યા સમય થતો ત્યારે રોજ ધૂન અને આરતી કરતા. હરિભક્તોના ઘરમાં જો આવું દ્રશ્ય હોય તો માનો તમારું ઘર મંદિર છે. સંતો જ્યાં રહેતા હોય ત્યાં આવું દ્રશ્ય હોય તો સમજો મંદિર છે. રામ કૃષ્ણ ગોવિંદ ઇત્યાદિ નામોની ધૂન કરતા, અધરાત સુધી કથાવાર્તા કરતા. છેલ્લે એક આસન લગાવીને સંતો ધ્યાન કરવા બેસી જતા. ચાર ઘડી સુધી સૂતા અને ચાર ઘડી પ્રભાત્યા કીર્તન ગાતા. સતત ભજનમાં જ સમય વિતાવતા, કોઈ ગ્રામ્ય વાર્તા કરતા નહીં. જ્યારે એક પ્રહર રાત બાકી રહે ત્યારે ફરીને સંતો ધૂન કરતા. આ રીતે સહુ સંતો હંમેશા વર્તતા, સહુ ભક્ત કવિઓના કરેલા કીર્તન ગાતા. તુલસીદાસજી, સુરદાસ અને નરસિંહ મહેતાના પદોને સહુ ભાવથી ગાતા. કવિ રણછોડના પદોને અને ક્યારેક મીરાબાઈના પદોને પણ ભાવથી ગાતા. જે અષ્ટછાપના પુષ્ટિમાર્ગી કવિના પદો હતા તેમને પ્રેમથી ગાતા. મુક્તાનંદ સ્વામીના અને બ્રહ્માનંદ સ્વામીના પદોને પણ ક્યારેક ગાતા. કેટલાક કબીરના જેવા જે બ્રહ્મજ્ઞાની કવિ થઈ ગયા તેની અવતારોનું ખંડન કરનારી વાણીને ક્યારેય બોલતા નહીં. ભલેને બધા પદોના ગ્રંથ કહેવાતા હોય તેમ છતાં એનું ક્યારેય ગાન કરતા નહીં. જ્યારે ચાર ઘડી રાત બાકી રહે ત્યારે સહુ સંતો
જ્યાં શુદ્ધ જળ હોય ત્યાં જઈને સ્નાન કરી આવતા, તે પછી તત્કાળ તિલક વગેરે કરીને દયાળુ એવા સંતો માનસી પૂજા કરતા. બાબા સાહેબે જે જોયું, તપાસ રખાવીને તપાસ્યું, એ બધી વાત અહીંયા નોંધી છે. સહુ સાલગ્રામ અને બાલમુકુંદ રાખતા, પ્રેમથી તેની પૂજા કરતા, ભગવાનને સ્નાન કરાવીને ચંદન અને તુલસી ચઢાવતા, ઠેક ઠેકાણે ધૂપ અને દીવાઓ કરતા, નિવેદ ધરાવીને માળા ફેરવતા, કૃષ્ણ નારાયણ કૃપાળુ આવા નામનું ઉચ્ચારણ કરતા, પછીથી સ્વામિનારાયણ એવું નામ ઉચ્ચારતા અને બધા જ સંતો ગીતાનો પાઠ કરતા, કોઈ સંત વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરતા, કોઈ નારાયણ કવચનો પાઠ કરતા, સંતો પોતાને હાથે રસોઈ બનાવીને વિષ્ણુને નૈવેદ્ય કરીને જમાડતા, તે પછી બધા સંતોની પંગત થતી સહુ કાષ્ઠના પાત્રમાં જમતા, અલગ અલગ રહેલી પ્રસાદીને જમવાના એક પાત્રમાં ભેળી કરી દેતા, ભોજન ઉપર ચરણામૃત રૂપ જળ છાંટીને ગ્રાસે ગ્રાસે કોળીએ કોળીએ સ્વામિનારાયણ નામ મુખથી બોલતા, આ રીતે બધા સંતો ભોજન જમતા, પોતાનું મન ધાર્યું ભોજન ક્યારેય માગતા નહીં. બધામાં આપણું કેવું એ વિચારવું. સહુ સંતોની એક સમાન રીત હતી, કોઈ પંક્તિભેદ કરતા નહીં, સહુને પરસ્પર પ્રેમ હતો. સુબો બાબા સાહેબ ઘણો વિચક્ષણ હતો. વૈરાગ્યો જેને નવો પંથ કહેતા, તેની રીતને સુબાએ ઘણા દિવસ સુધી જોઈ, સંતોના વર્તન અને રીતની વિશેષતાને લખી લીધી, એટલે મનમાં તપાસી લીધી. તેણે જે રીતે સંપ્રદાય ચાલ્યો, શરૂ થયો, તે બધું લખ્યું. શ્રીકૃષ્ણ ભગવાન, પછી ઉદ્ધવજી, તે પછી રામાનુજાચાર્ય પર્યંતની પરંપરા હતી તેને જાણી, રામાનુજના મત અનુસારે ઉદ્ધવનો અવતાર એવા રામાનંદ સ્વામી ગાદીપતિ થયા તેની પણ બધી નોંધ એણે કરી. શાસ્ત્રોમાં સ્ત્રી અને ધનના ત્યાગની આજ્ઞા કરી છે, પણ તે પ્રમાણે કોઈ રહેતું નથી. આ સંતો તે પ્રમાણે દ્રઢ રહે છે, તેથી આ સ્વામિનારાયણનો માર્ગ એ સનાતન માર્ગ કહેવાય. આ સનાતન ધર્મ છે, અને જે લોકો ધનને સ્ત્રી રાખે છે એ નવો પંથ કહેવાય. જુદું તો એ લોકોએ કર્યું છે, આમણે ક્યાં જુદું કર્યું છે? આવું બાબા સાહેબના મનમાં થયું. એમ સમગ્ર શાસ્ત્રોને વેદ પુરાણો એ બધા પુકારીને કહે છે, સર્વશાસ્ત્રનું મંથન કરીને એ સાર તારવ્યો, જે મતમાં લોકો ધન અને સ્ત્રીને રાખતા હોય તે સનાતન ધર્મ નથી, એ નવો પંથ છે. મોટા આશ્રમીઓ થઈને પણ જે માંસ ખાતા હોય, દારૂ પીતા હોય, ભાંગ અને ધતુરા વગેરેનું સેવન કરતા હોય, દૂધ અને પાણીને ગાળ્યા વિના તથા નકારી વસ્તુ જે પીતા હોય, ભગવાનનો સનાતન દિવ્ય જે આકાર તેનું જે અનેક તર્કોથી ખંડન કરતા હોય, ભગવાનની 8 પ્રકારની પ્રતિમા અને સનાતન ભગવાનનો દ્રઢ નિશ્ચય કર્યો છે તેનું જે ખંડન કરે છે અને જે અભક્ષ્યનું ભક્ષણ કરે છે તે બધા જ નવા પંથ છે, આમ સુબાએ જાણ્યું. ખરેખર સુબો છે ને દૈવી જીવ નથી, પણ તેમ છતાં કહેવાય છે ને આસુરી જીવને ખબર તો પડી જાય કે આ સાચો છે, પછી એની શરણાગતિ કરી શકે ન કરી શકે જુદી વસ્તુ છે. દુર્યોધનના મનમાં પણ એટલું તો નક્કી હતું જ કે આ પાંડવો સાચા છે. મહાભારતમાં ત્યાં સુધીની વાત છે કે દુર્યોધનને યુધિષ્ઠિર ઉપર એટલો બધો વિશ્વાસ હતો કે કદાચ આપણે ખોટું કરીશું પણ યુધિષ્ઠિર તો ખોટું ક્યારેય નહીં કરે. એટલા માટે મહાભારતની એક કથા એવી છે, દુર્યોધનને દાજ હતી દ્રૌપદી ઉપર, તમે જાણો છો બધા, દ્રૌપદી ઉપર બહુ દાજ હતી, કારણ કે દ્રૌપદી બોલી હતી, આંધળાના તો આંધળા જ. એક એવો પણ પ્રસંગ છે કે મૂળ મહાભારતમાં આ શબ્દ ક્યાંય આવતો નથી, એને ખાલી હસી પડી એવો પ્રસંગ છે. દુર્યોધન જ્યારે પાણીમાં ખાબક્યો ત્યારે દ્રૌપદી ઉપર અટારીમાં બેઠેલી એ હસવા લાગી, આટલો જ પ્રસંગ છે. પણ પછી જે વક્તાઓ હશે એને થોડું મીઠું ને થોડું જે કંઈ આપણે સમજી લઈએ, બરાબર, આ તો અનાદિકાળની પરંપરા ચાલે છે. પણ આ ઘટનાથી દુર્યોધન એટલો દાજેલો કે એક સ્ત્રી અને જાહેરમાં આમ મારી મશ્કરી કરે, એનું વેર વાળવા માટે જુગાર રમવાનું એણે ષડયંત્ર કર્યું. અને શકુનિ તો જુગાર રમવામાં એક્કો હતો, જુગાર રમાણો. કહેવાય છે કે પાંડવો હારી ગયા, દ્રૌપદીને હારી ગયામાં જુગારની અંદર,
જુગારની અંદર જ્યારે દ્રૌપદીને હારી ગયા, દ્રૌપદીને લાવવા માટેની વાત કરી, હાહાકાર મચી ગયો, બધા ઊભા થઈ ગયા. એવી વાત છે, બધા ઊભા થઈ ગયા. ક્યાં કુરુકુળની એક પુત્રવધૂને આમ ભરી સભામાં ખેંચીને લાવવાની વાત કરે છે? દુષ્ટ, આટલી હદ સુધીની દુષ્ટતા. પાંડવો ન બોલ્યા પણ બધા ફરી વળ્યા ને. એટલે પછી દુર્યોધનનું જોર ચાલ્યું નહીં, સભાને બરખાસ્ત કરવી પડી, વિરોધ એટલો બધો થયો. એટલે દુર્યોધનની જે દાજ હતી દ્રૌપદી ઉપરની એ ઉતરી નહીં. પણ આ દુષ્ટ દુર્યોધનના મનમાં કેવો સારો વિચાર હતો સાંભળજો, મહાભારત એમ કહે છે. દુષ્ટ દુર્યોધનના મનમાં અદુષ્ટ એટલે સારો વિચાર કેવો હતો કે યુધિષ્ઠિર ભોળા છે ને સત્યવાદી છે, કદાચ ફરીવાર જો આમંત્રણ આપશું તો. મહાભારતની મૂળ કથા એમ કહે છે કે ફરીવાર આમંત્રણ આપ્યું છે, ફરીવાર પાંડવો જુગાર રમવા તૈયાર થયા છે. ચાર ભાઈઓએ ના પાડી છે, બધું હારી ગયા છે જુગારની અંદર, કારણ કે શકુનિના પાસા એવા પડતા હતા. અને છેલ્લે ફરીવાર ઉશ્કેર્યા છે, તમે તમારી જાતને હારી ગયા, હજી પેલી બાકી છે, મૂકોને એને દાવમાં. કોને? યુધિષ્ઠિરે ફરીવાર એ ભૂલ કરી. પછી ભગવાન રક્ષા કરે, બોલો, આખું મહાભારત એમ તૈયાર થયું. પણ હું કહેવા એ માગું છું કે સજ્જનની સજ્જનતા પણ ક્યારેક દુર્જન ઓળખી પાડે છે. એમ આ બધા સંતો એટલા બધા સ્થિતિવાળા છે, ખરેખર આ સુબાએ તો કાવતરું કરી સંતોને હેરાન કરવાના છે ભવિષ્યમાં, પણ તેમ છતાં સંતોનું મૂળ ઉખેડી નાખવા માટે, સત્સંગના મૂળિયા ઉખેડી નાખવા માટે એને લાંચ લીધી છે ઇન્ડાયરેક્ટલી. પણ તેમ છતાં એણે જોયું, એના મનમાં તો હા પડી ગઈ કે સાધુ તો સાચા છે. હવે એક નાની એવી સરસ મજાની વાત આવે છે ને, આ બધી વાત બરાબર. સતપુરુષ કો ભયો જબ યોગા, સતપુરુષ કો ભયો જબ યોગા, અનંત કાલ કો ગયે તબ રોગા. જ્યારે સુબાને સત્પુરુષનો યોગ થયો ત્યારે અનંત કાળનો ભવરોગ હતો ને એ મટી ગયો. પુરુષે સ્ત્રીનો ત્યાગ કરવો અને સ્ત્રીએ પુરુષની આસક્તિ છોડવી, એના જેવી બીજી કોઈ મોટી સામર્થ્ય નથી. આવું એ સમજી ગયો કે આ કળિયુગમાં આવી રીતે સ્ત્રીને ધનનો ત્યાગ રાખી વર્તમાન પાળી રહી શકે આ તો સાચા હોય ને, એનાથી થાય ખોટાનું કામ નહીં. ઘણા મોટા મોટા અવતારો થઈ ગયા પણ શ્રીહરિના જેવું મહાન સામર્થ્ય કોઈએ દેખાડ્યું નથી. જ્યારે સ્વામિનારાયણે સર્વોપરી સામર્થ્ય દેખાડ્યું ત્યારે વૈરાગ્યો તેમણે પાખંડ ઠરાવી દીધું. લો, સોભરીએ ઘણા કાળ સુધી તપ કર્યું પણ એક પળવારમાં તેઓ બેહાલ થઈ ગયા. પાણીના ધરામાં માછલી અને માછલાને રમતા જોયા અને સોભરીના મનમાં કામ જાગ્યો. વિચારો, 60,000 વર્ષ સુધીનું તપ એનું ક્યાં ગયું? પાણીમાં. ભવ અને બ્રહ્મા અને નારદજી જેવા નારીના મુખને દેખીને પોતે મહાન સમર્થ હોવા છતાં ભજેત થયા. આવા તો ગણતા પાર આવે એમ નથી. જીવાત્માઓના કામનો નાશ કરવા માટે નર નારાયણ દેવ તપ કરે છે. શ્વેતદીપ ધામમાં અપાર નિર્મુક્તો રહ્યા છે, તેઓ પણ કામના વિચારને જીતવા અનંત યુગોથી તપ કરે છે. કામ એટલો બધો, કામ હોય, ક્રોધ હોય, લોભ હોય, ત્રિવિધમ નરકસ્યેદમ દ્વારમ નાશન માત્મનઃ કામઃ ક્રોધસ તથા લોભસ તસ્માદેત ત્રયમ ત્રજેત. નરકના ત્રણ દરવાજા છે, કામ, ક્રોધ અને લોભ. એવી ખતરનાક જાળ છે, કામમાંથી બચે ને તો ક્રોધમાં પડે, ક્રોધમાંથી બચે તો લોભમાં. ત્રણેય બાજુથી જીવ પ્રાણી માત્રને માયાએ જકડ્યા છે. શંકરાચાર્યજી મહારાજે પણ ચરપટ પંજરિકામાં એટલું અદ્ભુત લખ્યું છે, કોણ આમાંથી બચી શકે? કેવળ ને કેવળ જુઓ કેવી સરસ મજાની વાત આવી. ભગવાનને આશ્રય જે રહ્યો છે, ભગવાનનું ભજન કરે છે, ઉદ્ભિજ્જ, અંડજ, સ્વેદજ અને જરાયુજ ચાર ખાણોમાં ભટકતા 21-21 લાખ જાતિના જન્મ લેતા જીવોને ભૂત પ્રેત પિશાચ સુધીના બધાને કામ દોષ પી ગયો છે. 84 લાખ યોની બધી કેમાં ડૂબી છે? પશુમાં લોભ ન દેખાય પણ શું દેખાશે? પશુમાં પણ દેખાય. 84 લાખ યોની કામમાં ડૂબી ગઈ છે. કામ એટલો ભયંકર છે,
વાસના એટલી ખતરનાક છે, સ્ત્રીને પુરુષની, પુરુષને સ્ત્રીની. વચનામૃતમાં શ્રીજી મહારાજ એમ બોલ્યા, આ જગતમાં જેટલી સ્ત્રી છે ને, મહારાજના શબ્દો, જેટલી સ્ત્રી છે ને એ બધી સ્ત્રીને આ જીવે ભોગવી છે, છતાં પણ હજી વાસનાની પૂર્તિ થતી નથી. વચનામૃતમાં શ્રીજી મહારાજ બોલ્યા, પાતાળ સુધી પૃથ્વી ફાટી હોય અને ગમે એટલી એને ભરવા કરે તો ભરાય? એમ અનંત જન્મોથી સ્ત્રીને ભોગવતા છતાં હજી પણ જીવ તૃપ્ત થયો નથી. એટલા માટે શાસ્ત્ર કહે છે, ભોગમાં સુખ નથી, સાચું સુખ તો ત્યાગમાં છે. ઈચ્છા પૂર્તિ એ સુખ નથી, સમજણ એ છે ઈચ્છાનો ત્યાગ. ને આપણે સુખ કેમ માની લીધું? જાતુ કામ કામાનામ ઉપભોગે ન સામ્યતિ હવિષા કૃષ્ણ વર્તમેવ ભૂય એવાભિવર્ધતે. ડાયો માણસ પોતાના મનમાં ઈચ્છા જાગે, એ મન સાથે લડે, ઈચ્છાને છોડે, આ સાચા માણસનું લક્ષણ છે. મનમાં ઈચ્છા થઈ એ ખાઈ નાખવું, એ જોઈ નાખવું, એ પી નાખવું, આ સજ્જન માણસનું લક્ષણ નથી. કેવી જોરદાર વાત, એક છેલ્લી વાત. હરિ કે ભયે અબસરણ ઇતનો સાધન કેવ સબ, હરિ કે ભયે અબસરણ ઇતનો સાધન કેવ સબ, કામ સિંધુ ગયે તરણા નૌકા હરે કે ચરણ કર, નૌકા હરે કે ચરણ કર. અત્યારે જે જીવો ભગવાનને શરણે થયા છે તે બધાએ માત્ર એટલું જ સાધન કર્યું છે. કયું સાધન? ભગવાન શ્રીની શરણાગતિ. તે બધા નૌકારૂપ ભગવાન શ્રીના ચરણોને લીધે કામરૂપી સાગરને તરી ગયા છે. બોલો, જુગલ ચરણમાં કહું મનોહર ચિહ્ન તેના નામવાલા, શુદ્ધ મને કરી સંભારતા નાશ પામે કામવાલા. ભગવાનના ચરણારવિંદનું ખાલી ધ્યાન કરે ને તો શું થાય? કામ ભાગી જાય. બોલો એનો. અરે મુક્તાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી જેવા સાધુને યાદ કરે ને વચનામૃતમાં મહારાજ બોલ્યા, તો કામ ક્રોધાદિકના તરંગ હોય ને તરત કેવા થઈ જાય? આ મહારાજનો પ્રતાપ જુઓ, મોટા મુક્તોનો પ્રતાપ જુઓ. માયાનું ખેંચાણ એટલું બધું છે, પાવર ઓફ માયા એટલો ભયંકર છે, સોનીના સો ને લુહારનો એક. હાથી ગમે એટલો બળવાન, પણ પાણીમાં જોર કોનું વધે? મગરનું વધી જાય. એમ ભગવાન બહુ તાકાતવાળા છે, પણ આ દુનિયામાં તો જોર કોનું વધી જાય? બોલો, માયાનું વધી જાય છે. માયા ખરેખર બળવાન છે. મહાબળવંત માયા તમારે જેણે આવરિયા નર નારે. મહાબળવંત છે, બળવંત નહીં, કેવી? મહાબળવંત છે. હમણાં અમે વિચરણમાં હતા, એક ભાઈ વાત કરતા હતા, એના ટાઉનમાં એક ભાઈ 85 વર્ષે ડાયવોર્સ લીધો. કેટલા વર્ષે? આ કળિયુગના તો અમુક દાખલા સાંભળીને આપણા મગજમાં જ ઉતરે નહીં. બોલો કેટલા વર્ષે? ખબર નહીં, ડોહાડોહીનું થયું હશે. આ કામની કથા તો એવી ખતરનાક છે ને. રાવણ તો સારો, સીતાજીને ઉપાડી લાવ્યો, બીજું કંઈ કર્યો નહીં. અત્યારના રાવણની તો વાત જ થાય એવી નથી. એનાથી બચવા માટેનો એક જ માર્ગ છે, ભજન વધારો. સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરીએ, મહારાજનું ધ્યાન કરીએ, ઉચ્ચ સ્વરે કરીને પૂજ્યપાદ ગુરુજી જેવા મોટા સત્પુરુષોને યાદ કરીએ, આપણા ઘરમાં ચારે બાજુ મૂર્તિ રાખી મહારાજના દર્શન કરીએ. આમ કરવાથી કરોડો જન્મથી આ કામ ક્રોધાદિક દોષો જે પીડે છે, નડે છે ને, એ શાંત થાય. બાકી તો આ કેવા છે દોષ? 84 લાખ યોનીને ગોળીને પી ગયા છે તો આપણને છોડેવા છે? ભવને બ્રહ્મા, નારદ જેવા બધા જેમાં તણાઈ ગયા છે તો આપણી કોઈ ફિસાદ ખરી? ભગવાનની શરણાગતિ જેણે સ્વીકારી, ભગવાનના પ્રતાપે કામ રૂપી સાગરને જીવ તરી જાય છે. કામ સિંધુ ગયે તરણ નૌકા હરિ કે ચરણ કર. આ સંતો,
આ કળિયુગમાં ભર જુવાનીમાં આવી રીતે કામરૂપી સાગરને તરી ગયા છે, આ ભગવાન શ્રીહરિનો પ્રતાપ છે. ગુણાત્યાનંદ સ્વામી વાતોમાં કહે, અરે ભગવાન સ્વામિનારાયણનું સર્વોપરીપણું કયું, આ કળિયુગમાં ભર જુવાનીમાં આમ 20-20, 21-21 વર્ષના યુવાનો સંસારને ઠોકર મારી શ્રીહરિના ચરણમાં બેસી જાય છે ને, આ ભગવાન સ્વામિનારાયણનું સર્વોપરીપણું. તાળીઓથી વધાવો, આવા ક્યાં મળે સાધુઓ, બોલો. બાકી 82 વર્ષ થાય ને ત્યારે મંદિરમાં આવે, વાકા થતા થતા દેખાતું ન હોય, ચલાતું ન હોય, ત્યારે પછી કહેવે ચાલો હવે આપણે ક્યાં જઈએ. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિત્રામૃત સાગરના સપ્તમપુરમાં સંતોનો છાવણી પાસે નિવાસ અને બાબા સાહેબે સંતોનું શુદ્ધ વર્તન જોયું એ નામે 27મો તરંગ સમાપ્ત થયો. બોલો ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિ